ખેરગામમાં રામજી મંદિરથી નીકળેલી રામજીની શોભાયાત્રાનું મુસ્લિમ સમાજ દ્વારા ભવ્ય ફૂલહારથી સ્વાગત કરવામાં આવતા કોમી એખલાસનું વાતાવરણ બન્યું હતું. શોભાયાત્રામાં જય શ્રી રામના નારા સાથે સમગ્ર ખેરગામ પંથક ગુંજી ઉઠ્યું હતું. ગુજરાત સહિત ભારત દેશમાં રામનવમી પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી છે ત્યારે ખેરગામ તાલુકાના દરેક મંદિરોમાં સવારથી જ ભક્તોની ભીડ જોવા મળી હતી. ખેરગામ તાલુકાનું મુખ્ય મથક ખેરગામ નગરના રામજી મંદિરમાં રામનવમી પર્વ નિમિત્તે હિન્દુ સંગઠનના યુવાનોએ ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં માજી મંત્રી અને હાલના ધારાસભ્ય નરેશભાઈ પટેલ, કથાકાર પ્રફુલભાઈ શુક્લા, પ્રશાંત પટેલ સહિત આગેવાનોની ઉપસ્થિતિમાં રામજી મંદિરથી રામજીની ભવ્ય શોભાયાત્રા ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે નીકળી હતી. રામજીની શોભાયાત્રા મેઇન બજારમાં આવી પહોંચતા મુસ્લિમ સમાજના પ્રમુખ ગુલામભાઈ શેખ, ઇબ્રાહીમભાઈ શેખ સહિતના આગેવાનો દ્વારા હિન્દુ સમાજના દરેક આગેવાનોનું ભવ્ય ફૂલહારથી સ્વાગત કરીને વર્ષોની પરંપરા મુસ્લિમ સમાજના અગ્રણીઓ જાળવી કોમી એખલાસનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. રામજીની શોભાયાત્રામાં જય શ્રી રામના નારા સાથે સમગ્ર ખેરગામ પંથક ગુંજી ઉઠ્યું હતું. શોભાયાત્રા ઝંડા ચોક, દશેરા ટેકરી, ગાંધી સર્કલ, ભેરવી ચાર રસ્તા, આંબેડકર સર્કલ થઈ રામજી મંદિર ખાતે શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થઈ હતી. ખેરગામ પોલીસ મથકના PSI જયદીપસિંહ ચાવડા અને તેમની ટીમ દ્વારા આ શોભાયાત્રામાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી કાયદો અને વ્યવસ્થા જાળવી હતી. યુવાનો દ્વારા રામનવમીની આ ભવ્ય શોભાયાત્રા નીકળી, આ અવસર પહેલી વખત ખેરગામની અંદર ઉજવાયો. જય શ્રી રામના નારાથી આખું વાતાવરણ ગુંજી ઉઠ્યું, આખું ખેરગામ નગર રામમય બની ગયું. અયોધ્યાના રામલલા જાણે ખેરગામમાં જ પધાર્યા હોય એવો માહોલ આજે આ યુવાનોએ સર્જ્યો. યુવાનોને અભિનંદન છે. હિન્દુ શક્તિ જાગે ત્યારે વિશ્વ જાગે છે, અને વસુધૈવ કુટુંબકમ, આખું વિશ્વ અમારું કુટુંબ છે એવી ભદ્ર ભાવના આમાં સમાયેલી છે. રામ કેવલ હિન્દુઓના જ ભગવાન નથી, રામ આખા વિશ્વના ભગવાન છે એવું સાબિત થયું છે. આજે આ પ્રસંગે ખૂબ ખૂબ શુભકામના વ્યક્ત કરું છું અને ખાસ કરીને અમારા ખેરગામ સુન્નત મુસ્લિમ બિરાદરોએ પણ સ્વાગત કર્યું, અયોધ્યાના રામલલાનું સન્માન કર્યું. જય શ્રી રામ, જય શ્રી રામ. બ્યુરો રિપોર્ટ, જનસાક્ષી ન્યૂઝ, ખેરગામ.